कुंज गुरुकुल है पावन, युग ऋषि का तप धाम है। आत्मीय परिजनों, राष्ट्र ની કુંડલી ની જાગૃત અર્થે તેમજ આસુરી શક્તિ નિવારણ અર્થે મનુષ્ય માત્ર ની અંદર દેવત્વનું જાગરણ થાય, ધરતી પર સ્વર્ગનું અવતરણ થાય તેવા શુભ ઉદ્દેશથી આજ વસંત પંચમીથી શરૂ થતું 40 દિવસીય સવા લક્ષ્ય મહામંત્રનું અનુષ્ઠાન આપ સૌના માટે તેમજ પૂરા વિશ્વ માટે સુખ શાંતિદાયી, આનંદદાયી, સ્વાસ્થ્યદાયી, વિકાસદાયી બન્યું રહે તેવી હાર્દિક શુભ મંગલ કામના સાથે આજે વસંત પંચમીથી દરરોજ 40 દિવસ માટે પૂજ્ય ગુરુદેવનું અદ્ભુત ઉદ્બોધન આપણા આત્મનિર્માણાર્થે તેમજ પૂરા રાષ્ટ્રના નિર્માણાર્થે સવિશેષ ઉદ્બોધન દરરોજ સવારે આપ આ ઋષિ ચિંતન ચેનલના માધ્યમથી અચૂક સાંભળશો, તેમજ અન્ય પરિવારજનોમાં પણ આ સંદેશને ફોરવર્ડ કરી સાંભળવાનું જણાવી દૈવી સંસ્કૃતિ, ઋષિ સંસ્કૃતિ, સતયુગી સંસ્કૃતિ લાવવામાં સહભાગી થશો તેવી પરમ પૂજ્ય ગુરુદેવના ચરણોમાં તેમજ મા ગાયત્રીના ચરણોમાં પ્રાર્થના. આવો, આજના પાવન દિવસથી આ 40 દિવસીય નું અનુષ્ઠાન શા માટે કરવામાં આવ્યું તે વસંત પંચમી વિશે આજે થોડું જાણીશું. વસંત પંચમીનું મહાત્મ્ય. વસંત પંચમી શિક્ષણ, સાક્ષરતા, વિદ્યા અને વિનયનો તહેવાર છે. કલા, વિવિધ ગુણો, વિદ્યા અને સાધનાનો વિકાસ કરવો અને તેમને પ્રોત્સાહિત કરવાનો તહેવાર એટલે વસંત પંચમી. મનુષ્ય જીવનમાં પણ સુંદરતા, મધુરતા, સંસ્કારિતા અને વિવેક આ બધું વિદ્યાને આભારી છે. આપણા દેશમાં અભણ, દુર્ગુણી અને નિર્બળ મનુષ્યને પશુતુલ્ય માનવામાં આવ્યો છે. જેના જીવનમાં સદગુણ નથી, વિદ્યા નથી, શીલ નથી, ધર્મ નથી, જ્ઞાન નથી, એ માનવી આ પૃથ્વી પર ભારરૂપ છે. આથી આપણે આપણા જીવનને પશુતામાંથી બહાર કાઢીને વિદ્યા સંપન્ન અને ગુણ સંપન્ન બનાવીએ અને જીવનને ઉત્કૃષ્ટ જીવીએ. વસંત પંચમી ઉપરની આ પ્રેરણા આપતો અને આપવામાં આવતો આ પવિત્ર તહેવાર છે. અને આ દિવસે પૂજ્ય ગુરુદેવે આ 40 દિવસની મહાપુરુષ ચરણ દ્વારા આપણી કુંડલીની જાગૃત થાય, આપણા રાષ્ટ્રની કુંડલીની જાગૃત થાય, માનવ માત્રની અંદર દેવત્વનું જાગરણ થાય, ધરતી પર સ્વર્ગનું અવતરણ થાય એવા શુભ ઉદ્દેશ્યને લક્ષ્યમાં રાખીને આજનો દિવસ પસંદ કરવામાં આવ્યો છે. વસંત પર્વને માં ભગવતી સરસ્વતીનો જન્મ દિવસ પણ માનવામાં આવે છે. આ પ્રસંગે માં ભગવતી સરસ્વતીનું અભિવાદન કરીએ છીએ, એની અનુકંપા અને વરદાનો પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના સાથે વસંત પર્વ હર્ષોલ્લાસ સાથે ઉજવીએ તે ખૂબ યોગ્ય છે. ખૂબ ભાવનાથી આ દૈવી પર્વમાં, આ દૈવી અનુષ્ઠાનમાં સહભાગી બનીએ એ ખૂબ જરૂરી છે. દિવ્ય શક્તિઓનું મનુષ્ય આકૃતિમાં ચિત્રણ કરીને માનવી પોતાની ભાવનાઓને અભિવ્યક્ત કરી શકે છે. ભગવાન અને તેની શક્તિઓ સૂક્ષ્મ અને નિરાકાર હોવાથી તેમનું મહત્વ તો સમજી શકાય છે, પરંતુ શરીર અને બુદ્ધિ વડે તેમનો લાભ પણ મેળવી શકાય છે. પણ અંતઃકરણની માનસ ચેતના જગાડવા માટે દિવ્ય તત્વોનું ભાવ સંવેદના દ્વારા માનવ દેહમાં આરોપણ કરવું પડે. આ ચેતનાત્મક વિજ્ઞાનને ધ્યાનમાં રાખીને જ ભારતીય દર્શન શાસ્ત્રીઓએ પ્રત્યેક દિવ્ય શક્તિની માનવી આકૃતિ બનાવીને તેમાં ભાવોનું નિરૂપણ કરવાનો પ્રયાસ કર્યો છે. તેમની પૂજા, અર્ચના, વંદના વગેરે આપણી પોતાની ચેતનાને દેવગરિમા જેવી બનાવી દે છે. સમગ્ર સાધના વિજ્ઞાન આ ભાવનાના આધારે જ રચાયું છે. ભગવતી સરસ્વતીની પ્રતિમા આગળ પૂજા અર્ચના કરવાનો અર્થ છે શિક્ષણના મહત્વને સ્વીકારવું. માતા આગળ મસ્તક નમાવવું જોઈએ. મસ્તક નમાવવાનો અર્થ છે મગજમાં તેને જ સ્થાન આપવું જોઈએ. આજે જે કંઈ સીમિત જ્ઞાન છે તેને વધારવાનો ખૂબ પ્રયત્ન કરવો જોઈએ. વધારવા યોગ્ય અને સંગ્રહ કરવા યોગ્ય જો કોઈ સંપદા હોય તો તે છે જ્ઞાન. ધન નહીં, ધન કરતાં વિદ્યાનો વધુ સંગ્રહ કરવો જોઈએ. વિદેશોમાં શ્રમજીવી, વેપારી,
કારીગર વગેરે લોકો રાત્રિ શાળાઓમાં સતત ભણતા રહે છે. બાળપણમાં ઓછું શિક્ષણ લીધેલું હોવા છતાં ધીરે ધીરે જ્ઞાનનો વિસ્તાર સતત કરતા રહે છે અને જીવનના અંત સુધીમાં પોતાના મનગમતા વિષયમાં નિષ્ણાત પણ બની જાય છે અને ઊંચામાં ઊંચું પદ પ્રાપ્ત કરી લે છે. આપણા દેશમાં નોકરી માટે ભણવું જોઈએ આવું માનવામાં આવે છે. આ વિચાર નિષ્કૃષ્ટ છે. આવું માનવું તે વિદ્યાનું અપમાન કરવા બરાબર છે. વિદ્યા માનવીય મસ્તકમાં રહેલ ગૌરવને બહાર લાવવાનું અને વ્યક્તિત્વને વિકસાવવાનું કાર્ય કરે છે. જેમ પેટની ભૂખને અન્ન સંતોષે છે તેમ મસ્તિષ્કની ભૂખને વિદ્યા સંતોષે છે. આપણે પેટની જેમ માનસિક ભૂખને સંતોષવા માટે સ્વાધ્યાયને દૈનિક જીવનમાં સ્થાન આપવું જોઈએ. જેમણે સરકારી અભ્યાસની પરીક્ષાઓ આપવી હોય તેઓ વિદ્યાલયો અને રાત્રિ વર્ગોમાં જઈ પોતાનો અભ્યાસ એકદમ બરાબર નિયમિતતાપૂર્વક ચાલુ રાખે. જેઓને વિશેષ વિષયોમાં રસ હોય તેમણે તે વિષયના પુસ્તકો ખરીદીને તથા પુસ્તકાલયોમાં જઈને પોતાના જ્ઞાનને ખૂબ વધારવું જોઈએ. માં ભગવતી સરસ્વતીનું પૂજન કરતી વખતે આ પ્રકારની ભાવના ગ્રહણ કરીએ તથા આ દિશામાં કંઈક કરી છૂટવાનું પગલું ભરીએ. સ્વાધ્યાય આપણા દૈનિક જીવનનું એક અંગ બની જવો જોઈએ. જ્ઞાનના મહત્વને સમજતા થઈએ અને મનમાં તીવ્ર ઉત્કંઠા જાગે તો સમજવું કે માં સરસ્વતીનું પૂજન અંતઃકરણ સુધી પહોંચી ગયું છે. મિત્રો, આજથી શરૂ થતું 40 દિવસનું આ દિવ્ય અનુષ્ઠાન પણ આપણા માટે જ્ઞાનમય બની રહે એ ભાવના સાથે નિયમિત આ દૈવી વિચારને આપ સાંભળતા રહેશો તેમજ યુગ સાહિત્યને વાંચતા રહેશો. આપણા દેશમાં શિક્ષિતોની સંખ્યા ખૂબ જ ઓછી છે, જ્યારે અશિક્ષિતોની સંખ્યા વધારે છે. આ શિક્ષણનો અભાવ ભૂખમરા કરતા પણ વધારે ભયંકર છે. મનુષ્યના જીવનમાં માત્ર શરીરનો જ વિકાસ થાય અને બુદ્ધિનો વિકાસ ન થાય તો તેવું જીવન પશુ જીવન ન જ સમજવું જોઈએ. દુકાળના સમયમાં સરકારી અને બિન સરકારી સંસ્થાઓ, દાતાઓ અને લોકસેવકો દુકાળના નિવારણ માટે અનેક પ્રકારના પ્રયત્નો હાથ ધરે છે. પણ દુઃખદાયક બાબત તો એ છે કે આ બૌદ્ધિક ભૂખમરા તરફ કોઈનું ધ્યાન જતું જ નથી. બાળકોને ભણાવવા માટે સરકાર દ્વારા શાળા દ્વારા સરકાર થોડી વ્યવસ્થા કરી. આ શિક્ષણનો અભાવ ભૂખમરા કરતા પણ વધારે ભયંકર છે. મનુષ્યના જીવનમાં માત્ર શરીરનો જ વિકાસ થાય અને બુદ્ધિનો વિકાસ ન થાય તો તેવું જીવન પશુ જીવન સમજવું જોઈએ. દુકાળના આ સમયમાં સરકારી અને બિન સરકારી સંસ્થાઓ, દાતાઓ અને લોકસેવકો દુકાળના નિવારણ માટે અનેક પ્રકારના પ્રયત્નો હાથ ધરે છે. પણ દુઃખદાયક બાબત એ છે કે આ બૌદ્ધિક ભૂખમરા તરફ કોઈનું ધ્યાન જ જતું નથી. બાળકોને ભણાવવા માટે શાળા દ્વારા સરકાર થોડી વ્યવસ્થા કરે છે, બાકીના સ્ત્રી પુરુષો નિરક્ષરતાના દર્દથી પીડાઈ રહ્યા છે. પછાત વર્ગના લોકો તો ભણવાની જરૂરિયાતને સમજતા જ નથી. જેમની પાસે ભરણ પોષણના સાધનો છે તેઓ એ કહે છે કે અમારે બાળકો પાસે નોકરી ક્યાં કરાવી છે, અમે શા માટે ભણાવીએ. કન્યા કેળવણી પર પણ વધારેમાં વધારે ભાર મૂકવો જોઈએ અને આ પરિસ્થિતિનો અંત લાવવો જોઈએ. શિક્ષિતોએ પોતાનું વિદ્યા ઋણ ચૂકવવા માટે પોતાના નજીકના અશિક્ષિતોને ભણાવવાનો સંકલ્પ લેવો જોઈએ અને એવા લોકોને શિક્ષિત બનાવીને જ રહેવું જોઈએ. ઉચ્ચ શિક્ષણો માટે વિદ્યાલયો, પ્રૌઢ પુરુષો માટે રાત્રિ પાઠશાળાઓ, પ્રૌઢ સ્ત્રીઓ માટે બપોરના વર્ગો ચલાવવા જોઈએ. ભણવા યોગ્ય બાળકોને તેમના વાલીઓને સમજાવીને શાળામાં મોકલવા જોઈએ. કન્યા કેળવણી માટે વાતાવરણ તૈયાર કરવું જોઈએ અને તે માટેની વ્યવસ્થા પણ કરવી જોઈએ. નવી શાળાઓ ખોલવા માટે સરકારને આગ્રહ કરવો જોઈએ અને લોકો પાસેથી સહકાર પ્રાપ્ત કરવો જોઈએ. પુસ્તકાલયોની સ્થાપના, હરતા ફરતા પુસ્તકાલયોનું પ્રચલન વગેરે કેળવણી સંબંધિત કાર્યક્રમો ચલાવવા જોઈએ. વસંત પર્વ પર સરસ્વતી પૂજન વખતે આ બધી બાબતોની સારી અસર પડે છે. સરસ્વતી દેવીના હાથમાં વીણા છે, તેમનું વાહન મોર છે. મોરનો અર્થ થાય છે મધુર બોલનાર.
આપણે સરસ્વતીની કૃપા પ્રાપ્ત કરવા માટે તેનું વાહન મોર બનવું જોઈએ. બધાની સાથે મીઠું, નમ્ર, વિવેકી, સજ્જનતા અને શિષ્ટતા યુક્ત અને આત્મીયતા પૂર્વક બોલવું જોઈએ. કટુ, દુષ્ટ તથા અશિષ્ટ વાણી બોલવાથી કે બોલવાની આદતથી આપણે બચવું જોઈએ. નાનાને પણ તું નહીં તમે કહીને બોલાવવો જોઈએ. દરેકના સન્માનને જાળવીએ અને તેને ગૌરવયુક્ત બનાવીએ. સન્માન ભર્યો વ્યવહાર બધાની સાથે કરીએ જેથી કોઈને દુભાવ્યાનું પાપ આપણે ભોગવવું ન પડે. કુદરતે મોરને કલાત્મક અને ખૂબ સુંદર બનાવ્યો છે. આપણે પણ આપણી પસંદગીને સુંદર અને કલાત્મક બનાવીએ. આપણે આપણા સૌંદર્યના ચાહક બનીએ. આપણું દરેક સાધન સુંદર અને સ્વચ્છ રાખીએ. એટલું જ નહીં, તેનો ઉપયોગ પણ શાલીનતાપૂર્વક કરીએ. ત્યારે જ માતા ભગવતી સરસ્વતી આપણને પોતાનું વાહન પ્રિય પાત્ર બનાવશે. હાથમાં વીણાનો અર્થ થાય છે આપણા જીવનને ગીત સંગીત જેવું મધુર અને કલરવ કરતું બનાવીએ. અંતઃકરણમાં રહેલી સુષુપ્ત ભાવનાઓને જાગૃત કરીએ, તેમને સમરસતા દ્વારા મધુર યુક્ત બનાવીએ. કલાના ચાહક બનીએ, પારખું અને સંરક્ષક બનીએ. માતાના પૈપાનની જેમ કલાનું પણ પૈપાન કરીએ. ઉત્કૃષ્ટ ભાવનાઓને જગાડવામાં તેમનો ઉપયોગ કરીએ. જે અનાચારી અને ઉદંડ લોકો કલા સાથે વ્યભિચાર કરવા માટે તડપી રહ્યા છે કે તલપી રહ્યા છે, જેઓ પશુ પ્રવૃત્તિ ભડકાવવામાં, કામુકતા, અશ્લીલતા તથા કુરુચિ પેદા કરવામાં લાગ્યા છે, તેમનો અસહકાર જ નહીં પણ વિરોધ પણ કરીએ. માં સરસ્વતીના અવતરણના આ પ્રસંગે પ્રકૃતિ ખીલી ઉઠે છે. હાસ્ય અને આનંદના ફૂલો ખીલવા લાગે છે. ઉલ્લાસ અને ઉત્સાહ, હાસ્ય અને આનંદ તથા પ્રગતિ અને નવસર્જન દરેક વૃક્ષ પર જોવા મળે છે. ત્યારે આપણે પણ કહીએ છીએ કે હવે વસંતનું આગમન થઈ ચૂક્યું છે. સમગ્ર પ્રકૃતિ વાર્ષિકોત્સવ ઉજવી રહી હોય છે. મનુષ્યમાં પણ જ્યારે જ્ઞાન અને વિદ્યાનો પ્રવેશ થાય છે, સરસ્વતીનો દૈવી અનુગ્રહ અવતરિત થાય છે, ત્યારે તેના સ્વભાવ, દ્રષ્ટિકોણ અને વ્યવહારમાં પણ વસંત ખીલેલી જોવા મળે છે. હસતી હસાવતી, નાચતી કૂદતી તથા ચિંતા અને ઉદ્વેગ નથી રહિત જિંદગી જીવવાની ટેવ પડી જાય છે. હસતી હસાવતી ખુશખુશાલ જિંદગી જીવવી એટલે દરેક કાર્ય પૂરી જવાબદારી સાથે, કર્તવ્ય સાથે અદા કરતા કોઈ પણ સારા નરસા પ્રસંગનો ભાર મન પર ન પડવા દેવો. ફૂલોની જેમ આપણા દાંત દરેક પળે હસતા રહે, ચહેરો સતત મલક્યા કરે, ચિત્ત ફૂલ જેવું પ્રસન્ન રાખીએ અને મન આશા અને ઉત્સાહથી ભરેલું રાખવું જોઈએ. અને કહેવાયું પણ છે, સદા પ્રસન્ન રહેવું, સદા હસતા રહેવું એ ઈશ્વરની સર્વોપરી ભક્તિ છે. મનમાં ઉમંગો જાગવા દેવા, ઉજ્જવળ ભવિષ્યના સ્વપ્નો સાકાર જોતા રહેવું, ઉજ્જવળ ભવિષ્યના સ્વપ્નોને સતત સાકાર રૂપે જોતા રહેવું. આપણા વ્યક્તિત્વને ફૂલ જેવું નિર્મળ, નિર્દોષ, આકર્ષક અને સુગંધિત બનાવવું. આ બધી જ પ્રેરણાઓનો સંદેશ લઈને આ વસંત ઋતુ આવે છે. છોડ તથા વૃક્ષો પર આવતા નવા ફળ, ફૂલ, પાન, કૂંપણો વિવિધ પ્રકારની પ્રેરણાઓથી આપણા જીવનને ભરી દે છે. નવીન ફૂટેલી કૂંપણો આપણને કહે છે કે જીવનને નવીનતાથી, કલાથી, સૃજનતાથી ભરી દો. વિવિધ પ્રકારના રંગબેરંગી ફૂલો ખીલીને આપણને કહે છે કે જીવનને ગમગીન ન બનાવો, જિંદગીને સુમધુર રંગોથી ભરી દો. કોયલની જેમ મધુર ટહુકાર કરવો, મસ્તીમાં મગ્ન રહેવું, ભ્રમ બમરાની જેમ ગુંજારવ કરવો, મધુર ગીતો ગાવા વગેરે જીવન કાળાની નિશાનીઓ છે. અને આ બધું પ્રકૃતિ આપણને શીખવે છે. વસંત ઋતુ દરમિયાન જળ અને ચેતન સૃષ્ટિમાં સર્જનાત્મક ઉમંગતા જોવા મળે છે. આ ઉનંદ, આ આનંદ, આ ઉમંગ, આ ઉલ્લાસ અને આ ઉમંગને વાસનાના સ્તરથી ઊંચે લઈ જઈને તેનો વિકાસ ભાવનામાં કરવો જોઈએ. પ્રકૃતિ વસંત દ્વારા માં સરસ્વતીનું અભિવાદન કરે છે. આપણે પણ આજે પૂજાવેદી પર પુષ્પાંજલિ અર્પણ કરતી વખતે વસંત જેવો ઉલ્લાસ ભરીએ, ઉત્સાહ ભરીએ તથા જ્ઞાન વધારવાનો પ્રયત્ન કરીએ. આ ભાવથી માં ભગવતી સરસ્વતીનું પૂજન કરીએ
તેનો લાભ લઈએ અને અસંખ્ય લોકો સુધી પહોંચાડીએ. યુગ નિર્માણ યોજનાનો જન્મદિવસ પણ વસંત પર્વ છે. યુગ નિર્માણ યોજનાની તમામ પ્રવૃત્તિઓની શુભ શરૂઆત પણ વસંત પર્વથી જ શરૂ થઈ છે. યોજનાના સંચાલકને આત્મબોધ, તપ સાધનાનો પ્રારંભ, ગાયત્રી તપોભૂમિનો શિલાન્યાસ, સહસ્ત્રકુંડી ગાયત્રી યજ્ઞના માધ્યમથી 4 લાખ જીવંત આત્માઓનું મથુરામાં સંમેલન અને પરિવાર સંગઠન, અખંડ જ્યોતિ તથા યુગ નિર્માણ યોજના પત્રિકાઓની શરૂઆત, આર્ષ ગ્રંથોના અનુવાદની શરૂઆત, શાંતિકુંજની સ્થાપના, મહિલા અભિયાનની સ્થાપના, ગાયત્રી તીર્થ તથા બ્રહ્મવર્ચ શોધ સંસ્થાનની સ્થાપના જેવી અનેક મહત્વપૂર્ણ પ્રવૃત્તિઓની શરૂઆત વસંત પંચમીના દિવસે જ થઈ છે અને થતી રહે છે. આજથી આ વસંત પર્વનું જે મહાપુરસ્ચરણનું 1.25 લાખ મહામંત્રનું અનુષ્ઠાન પણ ગુરુદેવે મહાકાલે આના કારણે જ આજથી શરૂ કરાવ્યું છે. આથી વસંત પર્વને યુગ નિર્માણ અભિયાનનો જન્મદિવસ માનવામાં આવે છે. આ દિવ્ય અનુષ્ઠાનથી, આ મહાપુરુષ ચરણથી જે આપ ઘરો ઘર કરી રહ્યા છો, આ મહાપુરુષ ચરણથી પણ રાષ્ટ્રની કુંડલીની શક્તિની જાગૃતિની સાથે સાથે આપ સૌની પણ કુંડલીની જાગૃત થવાની છે. માનવ માત્રની અંદર દેવત્વનું જાગરણ કરી ધરતી પર સ્વર્ગનું અવતરણ કરવા માટે પરમ પૂજ્ય ગુરુદેવે આ 1.25 લાખ મહાપુરુષ ચરણનું અનુષ્ઠાન તમારા ને મારા પાસે કરાવી રહ્યા છે. આથી વસંત પર્વને યુગ નિર્માણ અભિયાનનો જન્મદિવસ માનવામાં આવે છે. આથી યુગ નિર્માણ પરિવારે આ યુગ પરિવર્તનકારી જ્ઞાન ગંગાનો, જ્ઞાન ક્રાંતિનો, જ્ઞાન લાલ મશાલનો જન્મદિવસ ઉજવવો જોઈએ અને આ અવસર પર મિશનનું સ્વરૂપ વધુમાં વધુ લોક ભોગ્ય બનાવવા માટે, તેના કાર્યક્ષેત્રનો વિસ્તાર કરવા માટે, નૈતિક, બૌદ્ધિક અને સામાજિક ક્રાંતિના અનુગામી બનાવવા માટે વિશેષ ઉત્સાહપૂર્વક પ્રયત્ન કરવો જોઈએ. દરેક ગાયત્રી પરિવારની શાખાઓ તેમજ દરેક ગાયત્રી પરિજન આ વસંત પર્વને પોતાનો વાર્ષિક દિન માનવીને ઉજવે, પાછલા વર્ષના કાર્યનું સર્વૈયું કાઢે અને નવા વર્ષમાં નવા કાર્યો કરવાનું લક્ષ્ય નક્કી કરે. યુગ નિર્માણ પરિવારના પરિજનો માટે, ગાયત્રી પરિવારના પરિજનો માટે વસંત પર્વનું સવિશેષ મહત્વ રહ્યું છે. સૂત્ર સંચાલકનો આધ્યાત્મિક જન્મદિવસ એટલે વસંત પંચમી. આપણા આરાધ્ય ગુરુદેવનો આધ્યાત્મિક જન્મદિવસ એટલે વસંત પંચમી. એનું સનાતન મહત્વ કંઈ ઓછું નથી. અહીં બધાના ઉપયોગને ધ્યાનમાં રાખીને વિધિ વિધાન આપવામાં આવ્યું છે અને કહ્યું પણ છે, ગુરુ ગોવિંદ દોનું ખડે કિનકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિન્હોને ગોવિંદ દિયો બતાય. જે ગોવિંદને, જે પરમાત્મ તત્વને, જે દિવ્ય ચૈતન્યતાને પ્રાપ્ત કરવું છે તેવો પવિત્ર દિવસ એટલે વસંત પંચમી. અને અહીંયા એનું સનાતન મહત્વ પણ કઈ ઓછું નથી. અત્રે બધાના ઉપયોગને ધ્યાનમાં રાખીને વિધિ વિધાન આપવામાં આવ્યું છે. શાખાઓના પ્રભાવ ક્ષેત્રમાં આવતી શિક્ષણ સંસ્થાઓ અને પુસ્તકાલયોમાં આ પર્વ પ્રેરણાપદ રીતે ઉજવાય તેવું આયોજન કરવું જોઈએ અને સંચાલન પણ કરવું જોઈએ. એવા કાર્યકરો પણ તૈયાર કરવામાં આવે તો એકી સાથે ઘણી બધી જગ્યાએ આ વસંત પર્વનું પર્વ ઉજવી શકાય છે. ઓછા કાર્યકરો હોય તો સવાર, બપોર, સાંજ એમ 3 ભાગમાં આયોજન કરવું જોઈએ. સહયોગીઓ અગાઉથી જ આ વસંત પંચમીના પહોંચીને વ્યવસ્થા ગોઠવી રાખે. આ વ્યવસ્થામાં પૂજન મંચ તથા શ્રદ્ધાળુઓને બેસવાની વ્યવસ્થા પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. પૂજા સ્થાને માં સરસ્વતીનું ચિત્ર તથા તમામ વાદ્ય યંત્રો સજાવીને મૂકવા જોઈએ. ચિત્રમાં મોર ન હોય તો મોરના પીછા પણ રાખવા જોઈએ. પૂજનની સામગ્રી અક્ષત, પુષ્પ, ચંદન, નાળાછડી, પ્રસાદ વગેરે પણ જરૂરિયાત મુજબ પહેલેથી જ લાવી રાખવા જોઈએ. યુગ નિર્માણ મિશનના સૂત્ર સંચાલકનો જન્મદિવસ છે એ ઉજવવા માટે જન્મદિવસ સંસ્કાર પ્રમાણે પણ વ્યવસ્થા કરવી જોઈએ. આજે આપણા આરાધ્ય મહાકાલ સ્વરૂપ, સર્વદેવ સ્વરૂપ સદગુરુદેવનો જન્મદિવસ પણ છે. તો
તેમના અભિવાદન માટે યુગ પુરુષ વંદના પ્રજ્ઞાપુરાણના ભાગ એકના અંતભાગમાં પણ રાગ સાથે વિવેચન સહિત આને ગાઈ પણ શકાય છે. આ વસંત પર્વના દિવ્ય મહાત્મ્ય વિશે જાણ્યું, એના પૂજન વિશે પણ બહુ વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. પરંતુ આજે વસંત પંચમીના આ પવિત્ર દિનને યાદ કરી આજનો દિવસ તમામ અનુષ્ઠાન કાર્યકર્તાઓ માટે, અનુષ્ઠાન કરનાર ભાઈઓ બહેનો માટે, 40 દિવસના મહાપુરુષ ચરણ જે કરી રહ્યા છે તેમના માટે દૈવી ચેતના જગાડનારો બની રહેશે એવી અપેક્ષા સાથે આપ સૌની શુભકામના ઈચ્છતો આપનો જ નાનો ભાઈ દિનેશ કે ઠક્કર, ગાયત્રી પરિવાર સર્ગાસણ તેમજ ઋષિ ચિંતન ચેનલ જેતપુરની અખિલ વિશ્વ ગાયત્રી પરિવારની આપ સૌને હાર્દિક શુભકામના. અસ્તુ.